પાડેસરામાં રવિવારે રાત્રે એક મકાનના ઉપરના માળની ગેલેરી તૂટી ગ્રાઉન્ડ ફ્લોર પર બેસેલા 4 જેટલા યુવાનો પર પડતા સ્થળ ઉપર ભાગદોડ મચી ગઈ હતી, જેમાં એક યુવાનને ગંભીર ઈજા થતા મોતને ભટ્યો હતો. જ્યારે ઈજા પામેલા 3 પૈકી 1ને નવી સિવિલમાં દાખલ કર્યો છે, જ્યારે 2ને સામાન્ય ઈજા થઈ હતી. નવી સિવિલથી મળેલી વિગત મુજબ પાંડેસરા ખાતે ધર્માનગરમાં રહેતા 35 વર્ષીય અજય રામાશંકરસિંહ રવિવારે 4 જેટલા પરિચિત વ્યક્તિઓ સાથે મકાનના ગ્રાઉન્ડ ફ્લોર પર બેસેલો હતો. તે સમયે અચાનક મકાનના ઉપરના માળની ગેલેરીનો ભાગ તૂટીને 4 વ્યક્તિઓ પર પડ્યો હતો. જ્યારે ગેલેરીનો ભાગ પડવાનો અવાજ સાંભળી સ્થાનિકોમાં ગભરાઈને નસભાગને અફરાતફરી મચી ગઈ હતી. આ અંગે જાણ થતાં પાંડેસરા પોલીસ સ્થળ ઉપર પહોંચી હતી, જેમાં વધુ ઈજા પામેલા અજય અને ઉમેશ લાલબાબુ પટવાને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે અજયને મૃત જાહેર કર્યો હતો, જ્યારે ઉમેશને વોર્ડમાં દાખલ કર્યો છે. જોકે 2 વ્યક્તિને સામાન્ય ઈજા થઈ હોવાનું સ્થાનિક સૂત્રોએ કહ્યું હતું. નોંધનીય છે કે અજય મૂળ બિહારનો વતની હતો. તેને સંતાનમાં એક પુત્ર અને એક પુત્રી છે. તે વેલ્ડિંગનું કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. આ અંગે પાંડેસરા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.